Previous session we are seeing about the types of online portal. Now this session we are seeing about the process and working of online portal. So what is the process of working portal? In which first of all registration, second is the defining request, third is the fill out uploaded forms मतलब કે information જેટલી છે fill up કરવાની એ, fourth is the ask questionnaire એટલે કોઈ પણ પ્રકારનો questions છે તો એ પ્રોડક્ટના રિલેટેડ અથવા તો કોઈ પણ વસ્તુ આપણે પરચેસ કરી છે એના રિલેટેડ કોઈ ક્વેશ્ચન છે તો એ, અને ફિફ્થ ઇઝ રિસીવ અપ્રુવલ કે જે આપણી વસ્તુ છે એ આપણે કલેક્ટ કરવાનો ટાઈમ આવી ગયો છે. નાવ પ્રોસેસ ઓફ વર્કિંગ ઓફ પોર્ટલ ઇન વિચ સ્ટેપ્સ છે આપણે જોઈએ આ બધે લાઇનમાં કે રજિસ્ટ્રેશન છે, ડેફિનેટ રિક્વેસ્ટ છે. તો ફર્સ્ટ ઇઝ અ રજિસ્ટ્રેશન ફોર ઓનલાઈન પોર્ટલ. બાય રજિસ્ટરિંગ ઓન ઓનલાઈન પોર્ટલ કન્ઝ્યુમર રિક્વેસ્ટ વિલ બી અ સિક્યોર પ્રોસેસ. કેવી માંગે છે કન્ઝ્યુમર? તો કે એક સિક્યોર પ્રોસેસ માંગે છે. ઇટ નીડ નેમ, એમાં કઈ કઈ વસ્તુની રિક્વાયરમેન્ટ હોય છે તો કે એના નામની, પછી એનું સરનેમ અને એનું ઈમેલ આઈડી, આ ત્રણ વસ્તુની રિક્વાયરમેન્ટ હોય છે કે જ્યારે કોઈ પણ વસ્તુ આપણે ઓનલાઈન પોર્ટલમાં કરાવીએ ત્યારે. કન્ઝ્યુમર ઓલ્સો હેઝ ટુ રજિસ્ટર 8 ડિજિટ કેરેક્ટર પાસવર્ડ, કે કન્ઝ્યુમર છે એના શું રાખવું પડે છે તો કે 8 ડિજિટનો 8 કેરેક્ટરિસ્ટિકનો એક પાસવર્ડ રાખવો પડે છે, એક કેરેક્ટરનો, કે જેથી કરીને કોઈ એને કોપી કરી શકે નહીં. નાવ સેકન્ડ ઇઝ અ ડિફાઇન્ડ રિક્વેસ્ટ યુઝિંગ ધ ઓનલાઈન આસિસ્ટન્ટ. આફ્ટર રજિસ્ટ્રેશન, હવે આપણે પહેલું પ્રોસેસ કઈ કરી તો કે રજિસ્ટર કરવાની. રજિસ્ટર કેવી રીતે કરવાનું એ આપણે જોયું તો કે એનું નેમ છે, એનું સરનેમ છે અને એનું ઈમેલ આઈડી નાખવાનું, અથવા તો બીજી વસ્તુ એ એડ થશે કે એને કોઈ 8 કેરેક્ટરનો કોઈ પાસવર્ડ સજેસ્ટ કરવાનો રહેશે કે જે યુઝર પાસે રહેશે, જે કોઈ બીજા કોઈને એની ઇન્ફોર્મેશન આપવાની નથી. સેકન્ડ, હવે પહેલું રજિસ્ટ્રેશનનું કામ કમ્પ્લીટ કર્યા પછી ક્લિક ઓન અ કમ્પ્લીટ એન્ડ સેવ. આપણે શું કરવાનું રહેશે તો કમ્પ્લીટ કરીને સેવ આપવાનું રહેશે. Then they define a framework. Conditions apply with the consumer request for the product. હવે શું કરશે તો કે એક ફ્રેમવર્ક બનાવશે કન્ડિશન્સની કે જે કન્ઝ્યુમરને જે વસ્તુની રિક્વાયરમેન્ટ છે એને લગતી કોઈ પણ ઇન્ફોર્મેશન એ આપશે એમાં, કે એની કોઈ રિક્વેસ્ટ છે એ એક્સેપ્ટ કરશે. ડિફાઇનિંગ રિક્વેસ્ટ, કન્ઝ્યુમરને શેની રિક્વેસ્ટ છે એ વસ્તુ એ શોધશે, સર્ચ કરશે એટલે કન્ઝ્યુમરને એ વસ્તુ મળી રહેશે. નાવ થર્ડ ઇઝ અ ફિલ આઉટ અપલોડ ફોર્મ્સ. પહેલું તો આપણે રજિસ્ટ્રેશન કર્યું, નામ, સરનેમ, ઈમેલ એડ્રેસ અને 8 ડિજિટનો કેરેક્ટર નાખીને. સેકન્ડ ઇઝ અ ડિફાઇનિંગ રિક્વેસ્ટ, તેને એને કઈ વસ્તુની જરૂર છે એ આપણે શોધ્યું, બરાબર. ત્યાર પછી આપણે એને કન્ડિશન બનાવી લીધી કોઈ પ્રોડક્ટ વિશે કે એને કઈ વસ્તુની પ્રોડક્ટની એને રિક્વેસ્ટ છે જે આપણે એની પાસેથી લીધી. નાવ થર્ડ ઇઝ અ ફિલ ફોર્મ. આફ્ટર ડિફાઇનિંગ ધ રિક્વેસ્ટ ઇન ઓનલાઈન પોર્ટલ, ઓનલાઈન પોર્ટલમાં રિક્વેસ્ટ ડિફાઇનિંગ કર્યા પછી કે આપણને ખબર પડી ગઈ કે કયો કન્ઝ્યુમરને અથવા તો યુઝરને કઈ વસ્તુની રિક્વાયરમેન્ટ છે, એના પછી હવે આપણે કઈ વસ્તુ કરશું તો કે આસિસ્ટન્ટ રિક્વાયર્ડ ફોર વિલ બી પ્રોવાઇડેડ. હવે આપણે કોઈને ફોર્મ પ્રોવાઈડ કરશું કે જે યુઝર છે એને ફિલઅપ કરીને આપણને રિટર્ન કરવાનું રહેશે. કન્ઝ્યુમર હેવ ટુ ફિલ અપ ધીસ ફોર્મ વિથ સબમિશન્સ ઓફ નેસેસરી ડોક્યુમેન્ટ્સ, કે એમાં જે કોઈ જરૂરિયાત હોય એવી એને ડોક્યુમેન્ટ્સ પણ આપણને અલોટ કરવા પડશે, કે જેને લીધે કન્ઝ્યુમરને બધી ઇન્ફોર્મેશન પહેલાં ફિલઅપ કરવાની રહેશે ને આફ્ટર દેન એ લોકોએ બધા ડોક્યુમેન્ટ છે એ પણ ફિલ આઉટ કરવાના રહેશે. અને શું કરવાનું રહેશે તો કે આપણે એને સેવ કરીને પ્રોસેસને આગળ વધારતી રહેવાની. પહેલું તો રજિસ્ટ્રેશન કર્યું, પછી એને કઈ વસ્તુની યુઝરને રિક્વેસ્ટ છે એ વસ્તુ આપણે ડિફાઇન કરી, એ વસ્તુ આપણી પાસે આવી ગઈ કે એને કઈ પ્રોડક્ટ જોઈએ છે. થર્ડ, આપણે એને ફોર્મ પ્રોવાઈડ કરશું જે વસ્તુ જોઈએ છે એના માટે, એ ફોર્મ ફિલઅપ કરશે ને એની સાથે અટેચ કરીને જે બધા ડોક્યુમેન્ટની આપણે રિક્વાયરમેન્ટ છે એ બધા યુઝર આપણને આપશે. Then fourth is a ask questionnaires. Consumer will receive a mail for a particular case. હવે કન્ઝ્યુમર પાસે જે પર્ટિક્યુલર કેસ છે એનો મેલ આવી જશે, through which they can communicate and operate in any event. હવે એ તમારી સાથે કોઈ પણ વસ્તુ માટે કમ્યુનિકેટ કરવા માટે રેડી છે અને ઓપરેટ કરી શકશે. કન્ઝ્યુમર વિલ બી ઇન્ફોર્મ થ્રુ ઈમેલ, થ્રુ ઓનલાઈન એક્શન્સ. હવે શું કરશે, કોઈ પણ વસ્તુની આપણે ઇન્ફોર્મેશન કન્ઝ્યુમર સુધી પહોંચાડવી છે તો આપણે ઓનલાઈન પોર્ટલ દ્વારા અથવા તો પછી આપણે ઈમેલ દ્વારા અથવા તો આપણે વોટ્સએપ દ્વારા ગમે એ વસ્તુ દ્વારા આપણે એને કોઈ પણ વસ્તુની ક્વેશ્ચનરી કરી શકશે, કે કોઈ પણ વસ્તુ તમારે કેવો કલર છે કે બાય મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હોય એનાથી ફોર્મ ફિલઅપ કરવામાં તેમ કેટલી પ્રોડક્ટ છે એ બધી આપણે ઇન્ફોર્મેશન કલેક્ટ કરી શકીએ અને ક્વેશ્ચન પૂછીને ઈમેલ દ્વારા. નાવ ફિફ્થ ઇઝ ધ રિસીવિંગ અપ્રુવલ. A consumer can verify the starting of processing on the part of relevant administration.
કન્ઝ્યુમર છે એ કઈ વસ્તુ એને જોઈએ છે એ ફાઇનલ આપણે શું કરશું તો કે વેરીફાઈ કરશું સ્ટાર્ટિંગ ઓફ અ પ્રોસેસ, કે જ્યાંથી સ્ટાર્ટ થયું હતું રજિસ્ટ્રેશનથી લઈ અને અત્યારે આપણે અપ્રુવલ આપણે એની કન્ફર્મ કરી કે હા એની વસ્તુની રિક્વાયરમેન્ટ છે ત્યાં સુધીની કન્ફર્મેશન સુધીનું બધું છે એડમિનિસ્ટ્રેશનનું વર્ક છે રિલેવન્ટ એને કોઈ રિલેવન્ટ તો એ બધું આપણે શું કરશું તો કે સર્ચ કરશું અને એક વખત નજર જોશું કે આ આખી શું થાય તો કે ઓનલાઈન વર્કિંગ ઓફ ઓનલાઈન પોર્ટલ પ્રોસેસ છે એ આખી કે ઓનલાઈન પોર્ટલની પ્રોસેસ કોઈ પણ વસ્તુનું ફર્સ્ટ ઓફ ઓલ રજિસ્ટ્રેશન કરવાનું, ધેન ડિફાઇનિંગ અ પ્રોડક્ટ અને કઈ વસ્તુની પ્રોડક્ટની રિક્વાયરમેન્ટ છે એની રિક્વેસ્ટ આપણે એને એક્સેપ્ટ કરવાની, ધેન ફિલ આઉટ ફોર્મ કોઈ પણ વસ્તુનું ફોર્મ છે એ ફિલઅપ કરવાનું, ફોર્થ ઇઝ આસ્ક ક્વેશ્ચનરી કોઈ પણ વસ્તુમાં સવાલ છે તો એ ક્વેશ્ચન્સ કરવાના અને રિસીવ અપ્રુવલ, ધેન રિસીવિંગ અપ્રુવલ એને આપવાનું. So this is the process of online portal. Now we are then seeing the Flipkart. હવે આપણે ઓનલાઈન પોર્ટલ કઈ કઈ વસ્તુ એવી 2-3 જે એપ્લિકેશન્સ છે એ આપણે જોઈશું. ફર્સ્ટ ઓફ ઓલ ફ્લિપકાર્ટ કે જેનું નામ આપણે બધાએ સાંભળેલું છે ને અત્યારે ઓનલાઈન પોર્ટલમાં સારામાં સારી એપ્લિકેશન્સ પ્રોવાઈડ કરી રહ્યું છે. સો ફ્લિપકાર્ટ ઇઝ અ ઈ કોમર્સ કંપની. ફ્લિપકાર્ટ એક એવી કંપની છે તો કે ઈ કોમર્સ કંપની છે કે જે ગમે તે વ્યક્તિ યુઝ કરી શકે છે કે જે ઓલ ઇન્ડિયા માટે અવેલેબલ છે. ધેન એનું હેડક્વાર્ટર કઈ જગ્યાએ આવેલું છે તો કે બેંગ્લોર. ફ્લિપકાર્ટ એ એક ઈ કોમર્સ કંપની છે, એનું હેડક્વાર્ટર છે બેંગ્લોરમાં આવેલું છે. એના ફાઉન્ડર્સ કોણ છે તો કે સચિન અને બિની, એ 2 જણા એના ફાઉન્ડર છે, સચિન અને બિની. ડેટ એને ક્યારે આ ફાઉન્ડિંગ એને સ્ટાર્ટ ક્યારે કર્યું હતું તો કે 5th સપ્ટેમ્બર 2007. ફ્લિપકાર્ટ ક્યારે આપણી સાથે એપ્લિકેશનમાં એઝ અ લોન્ચ તરીકે આવ્યું હતું તો કે 5th સપ્ટેમ્બર 2007. એના સીઈઓ અત્યારે કરન્ટલી કોણ છે તો કે કલ્યાણ કૃષ્ણમૂર્તિ જે છે એના અત્યારે કરન્ટલી સીઈઓ છે. હવે એમાં કેટલા એમ્પ્લોઈઝ છે વર્ક કરે છે તો કે અપ્રોક્સિમેટલી મોર ધેન 30,000, 30,000 કરતાં પણ વધુ એમ્પ્લોઈઝ એમાં વર્ક કરે છે. અને એની રેવન્યુ શું છે તો કે $2.0 બિલિયન કે જે એની આવક છે. ધ રેવન્યુ ટચ્ડ $2.0 બિલિયન એટલી એની ઇન્કમ છે. ધેન ધ અધર સબસિડરી આર, એની અધર સબસિડરી જે કંપની છે એમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય છે, કઈ કઈ એવી એપ્લિકેશન છે તો કે મિંત્રા છે, જેબોંગ છે, ધેન કોમ એન્ડ ફોનપે, કોમ એન્ડ ફોનપે જે આપણે યુઝ કરી છીએ આ બધી એની કેવી તો કે સબસિડરી કંપની છે. ફ્લિપકાર્ટની સબસિડરી 4 કંપની એને કીધી તો કે મિંત્રા છે, જેબોંગ છે, ધેન કોમ છે અને ફોનપે છે. આ 4 એની સબસિડરી કંપની છે. દે ઓલરેડી ઇન્ટ્રોડ્યુસ ધેર ઓવન પ્રોડક્ટ રેન્જ ઓફ ટેબલ્સ. એ પોતાની પ્રોડક્ટ કઈ રીતે પ્રોવાઈડ કરે છે તો કે ટેબલ રેન્જ વાઇઝ ટેબલ પ્રિપેર કરે છે અને એમાંથી જ એ લોકો સજેસ્ટ કરે છે. લેપટોપ બેગ્સ એન્ડ યુએસબી વિથ ધ બ્રાન્ડ ડિગીફ્લિપ. ધેન they are running with a complex business structure with the 9 firms. હવે તેની પોતાની પ્રોડક્ટમાં છે લેપટોપ બેગ્સ પણ પોતે બનાવે છે અને યુએસબી પણ બનાવે છે. એમાં કઈ બ્રાન્ડ એનું નામ શું છે તો કે ડિગીફ્લિપ એનું નામ હોય છે. they are running with a complex business structure. તે જટિલ એવું એક વર્ક છે બિઝનેસ છે એ સંભાળે છે. કેટલી ફોર્મમાં તો કે એની 9 સ્ટ્રક્ચર ફોર્મમાં એ ડિફાઇન કરેલું છે ફ્લિપકાર્ટ. સમ આર રજિસ્ટર્ડ ઇન સિંગાપોર ઓલ્સો. એની અમુક એવી કંપનીઓ છે જે સિંગાપોરમાં પણ રજિસ્ટર્ડ છે. હવે આપણે એનું બિઝનેસ મોડેલ જોઈશું ફ્લિપકાર્ટનું કે બિઝનેસ મોડેલ કેવી રીતે છે. ફ્લિપકાર્ટ ઇઝ અ ઈ કોમર્સ. આપણે પહેલાં જોયું કે ઈ કોમર્સ કંપની છે અને B2C બિઝનેસ ટુ ડાયરેક્ટ કન્ઝ્યુમર સુધી વસ્તુ પહોંચે છે. એમાં કોઈ વચ્ચે મિડલમેનનો ફાળો છે નહીં. શોપિંગ પોર્ટલ ફોર ઇન્ડિયન કસ્ટમર માટે ફર્સ્ટ ઓફ ઓલ ઓનલાઈન પોર્ટલ, માર્કેટ પ્લેસ એટલે કે ઓનલાઈન પોર્ટલ, ધેન લિસ્ટ ઓફ સેલર હુ આર ઇન્વોલ્ડ ઇન સેલિંગ ધ ડિઝાયર પ્રોડક્ટ રેન્જ. હવે જે વ્યક્તિને જે વસ્તુની ડિઝાયર હશે લિસ્ટ ઓફ વેન્ડર હુ સેલ ધ ડિઝાયર પ્રોડક્ટ્સ. એને કઈ વસ્તુ સેલ કરવી છે એને જે વસ્તુની ઈચ્છા છે એ વસ્તુ એને ફ્લિપકાર્ટ ઉપરથી મળી રહેશે. ગેટ શોપર્સ બ્રાઉઝર થ્રુ ધ મર્ચેન્ડાઇઝ એટલે કે જે વેપારીઓ છે એની પાસેથી એ શોપિંગ કરી શકશે. ધેન કસ્ટમર બ્રાઉઝિંગ એઝ પર પ્રોડક્ટ ચોઇસ. એની પ્રોડક્ટ જે ચોઇસ છે એના પરથી એ સિલેક્ટ કરી શકે. ક્રિએટ
એન્ગેજિંગ ડીલ્સ એન્ડ ડિસ્કાઉન્ટ્સ, એમાં મોટા ભાગે આપણને બધી વસ્તુમાં શું જોવા મળશે તો કે ડિસ્કાઉન્ટ્સ જોવા મળશે અને ડીલ્સ કેવી થશે તો કે એન્ગેજ થશે, કમ્યુનિકેટ થશે. શોપિંગ બાય કસ્ટમર ફોર ધ રિક્વાયર પ્રોડક્ટ્સ, કસ્ટમર છે એની રિક્વાયર્ડ જે જરૂરિયાતની પ્રોડક્ટ હશે એ ખરીદી શકશે. કસ્ટમર પરચેઝ ધ ડિઝાયર પ્રોડક્ટ, દેન ધ વેન્ડર ફ્લિપકાર્ટ શિપ ધ મર્ચેન્ડાઇઝ ઓફ ટુ ધ કસ્ટમર, એટલે વેન્ડર જે છે ફ્લિપકાર્ટ શિપ છે એ મર્ચેન્ડાઇઝ ઓફ ધ કસ્ટમર, એ કસ્ટમરનો શું થઈ જશે તો કે વેપારી થઈ જશે. કોણ તો કે ફ્લિપકાર્ટ. શિપિંગ મેન્ટ બાય ફ્લિપકાર્ટ ટુ કસ્ટમર, એટલે શિપિંગ મેન્ટ કોણ થઈ જશે તો કે ફ્લિપકાર્ટ બની જશે. દેન પ્રોડક્ટ એક્સેપ્ટેડ એન્ડ નોટ રિટર્ન, પ્રોડક્ટ ડિલિવર ટુ કન્ઝ્યુમર ઓર મે બી રિટર્ન બેક. હવે ફ્લિપકાર્ટમાં એવી વસ્તુ છે કે કોઈ પણ વસ્તુ મંગાવીએ તો અથવા તો રિટર્ન બેક કરવામાં આવશે અથવા તો નોટ રિટર્ન લખેલું આવશે. કોઈ પણ પ્રોડક્ટ હશે તો આપણને સ્પેસિફાઈડ કરવામાં આવશે કે પ્રોડક્ટ એક્સેપ્ટેબલ છે અથવા તો એને રિટર્ન કરવાની રિક્વાયરમેન્ટ છે. દેન લાસ્ટ ઇઝ અ વેન્ડર ગેટ્સ અ અગ્રીમેન્ટ વેલ્યુ ફોર ધ પ્રોડક્ટ સોલ્ડ, મીન્સ ધ કમિશન્સ, કોઈ પણ વસ્તુ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડશે. સેલર્સ રિસીવ ધ પ્રાઇસ ઓફ પ્રોડક્ટ બાય એલિમેન્ટ ધ કમિશન્સ ઓફ ફ્લિપકાર્ટ ધ કોન્ટ્રીબ્યુશન ઇન સેલિંગ. એનું કોન્ટ્રીબ્યુશન છે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવાનું, એ કોણ આપશે તો કે કોન્ટ્રીબ્યુશન છે એ ફ્લિપકાર્ટ આપશે. તો આ ફ્લિપકાર્ટનું શું હતું તો કે એનું બિઝનેસ મોડેલ હતું. નાવ વી કેન સી નેટવર્ક ઓર્ડર મેનેજમેન્ટ સિસ્ટમ. ફ્લિપકાર્ટનું છે જે નેટવર્ક છે, ઓર્ડર મેનેજમેન્ટ સિસ્ટમ છે, એ આપણે જોઈશું કે ફ્લિપકાર્ટ કેવી રીતે ચાલે છે. ફર્સ્ટ ઓફ ઓલ પરચેઝ પ્રોસેસ ફ્લો, એની પરચેઝ પ્રોસેસ કઈ રીતની છે તો ક્રિએટ અ પરચેઝ રિક્વિઝાઇટ ઇન્ડિકેટ, એટલે કોઈ પણ વસ્તુ કસ્ટમર છે એ ઓર્ડર આપશે કોઈ વેબસાઇટ ઉપર, ત્યાંથી એની જે પ્રોસેસ છે એ સ્ટાર્ટ થશે. ક્રિએટ પરચેઝ ઓર્ડર, પહેલાં તો એ પરચેઝ ઓર્ડર ક્રિએટ કરશે કે એને કઈ વસ્તુ જોઈએ છે એનો ઓર્ડર એ ક્રિએટ કરશે. નાવ સેકન્ડ ઇઝ અ ઓર્ડર ટ્રાન્સમિટેડ ટુ નિયરેસ્ટ વેરહાઉસ. હવે ઓર્ડર છે એ ક્યાંથી ક્યાં ટ્રાન્સફર થશે તો કે એની બાજુમાં નજીકમાં જે કોઈ વેરહાઉસ છે કે કોઈ ગોડાઉન છે એ જગ્યાએ એનો ઓર્ડર છે ફ્લિપકાર્ટમાંથી એ ટ્રાન્સફર થશે. પ્રોસેસ પેન્ડિંગ ગુડ્સ રિસિપ્ટ, હવે શું થશે તો કે એ વસ્તુ પેન્ડિંગ જે ગુડ પડ્યું છે બરાબર, એના માટે શું કરશે તો કે રિસિપ્ટ આપશે કે એ ગુડ છે આપણી પાસે પહેલાં તો વેરહાઉસમાં કે નથી. ધેન ઓર્ડર મેનેજમેન્ટ સિસ્ટમ ઇઝ અ વેરીફાઈંગ એવરી મોર્નિંગ, દરરોજ સવારે એ શું કરશે, સવાર ફ્લિપકાર્ટમાં કઈ કસ્ટમર છે કઈ કઈ વસ્તુની એની રિક્વાયરમેન્ટ છે તો એ વસ્તુ પહેલાં તો સ્ટોકમાં હાજર છે અથવા તો પછી હાજર છે તો કેટલા પ્રમાણમાં છે, કેટલા લોકો ખરીદવાવાળા છે, તો સામે એટલી સેલિંગ થાય એટલી પ્રોડક્ટ છે એ રોજ સવારમાં ફ્લિપકાર્ટમાં વેરહાઉસિંગમાં ચેક થઈ જશે. એન્ડ પેકિંગ શિપમેન્ટ, હવે એ કોઈ પણ વસ્તુ પેક થવાની છે કે પરચેઝ ઇનવોઇસ, ઇનવોઇસ ઇટ મીન્સ કે કોઈ પણ વસ્તુ પેક થવાની છે એટલે કે એને શિપિંગ કરવાની છે. નાવ મેક પેમેન્ટ વિથ ધ રેફરન્સ ટુ ઇનવોઇસ, હવે આપણે કોઈ પણ વસ્તુ દ્વારા કોઈ એવી પેમેન્ટ કે એપ્લિકેશનનો સહારો લઈને આપણે એ વસ્તુનું શું કરશું તો કે પેમેન્ટ કરશું. રિસીવિંગ એટ ધ ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર, કે ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરમાં એનો ઓર્ડર છે એ શું થશે તો કે રિસીવ થશે. ડિલિવરી બાય કુરિયર, શેના દ્વારા આપવામાં આવશે તો કે કુરિયર દ્વારા આપવામાં આવશે અને એ કુરિયર દ્વારા કોને છેલ્લે લાસ્ટ કસ્ટમર સુધી પહોંચી જશે. એટલે કસ્ટમરથી લઈ અને કસ્ટમરનો ઓર્ડર લઈ અને લાસ્ટમાં જ્યાં સુધી કસ્ટમર સુધી એની પ્રોડક્ટ ના પહોંચે ત્યાં સુધીની આખી પ્રોસેસ છે એ ફ્લિપકાર્ટમાં સમજાવવામાં આવી છે. સો ધીસ મોડલ ઇઝ અ બેઝડ ઓન ધ પર્સન્ટેજ ઓફ કમિશન્સ ઓન ધ ટોટલ સેલ્સ ઓફ ધ પ્રોડક્ટ. હવે પ્રોડક્ટના બેઝ ઉપર કેટલું સેલ થયું છે એના પર ડિપેન્ડન્ટ છે. ઇટ મે બી ઇન ધ રેન્જ ઓફ 5% ટુ 20%, ક્યાં સુધીનું સેલ થાય. એક્સક્લુડિંગ ટેક્સ એન્ડ ડિસ્કાઉન્ટ ધ સોર્સિસ ઓફ રેવન્યુ ફેર, કઈ કઈ સોર્સિસ દ્વારા કરવામાં આવે છે. વેબ પોર્ટલ ઈ કોમર્સ, ઇટ ઇન્ક્લુડ્સ અ લિસ્ટિંગ ચાર્જ ફોર સેલર્સ એન્ડ કન્વીનિયન્સ ફી ઓન ધ કસ્ટમર ફોર ધ લાસ્ટ ડિલિવરી. હવે કોઈ પણ જગ્યાએ એક જગ્યાએથી બીજી જગ્યાએ વસ્તુ પહોંચાડવી હોય તો એના માટેનું ચાર્જીસ છે એ કોની પાસેથી કલેક્ટ કરશે તો કે કન્ઝ્યુમર પાસેથી એની ફી કલેક્ટ કરશે અને પ્લસમાં એક્સ્ટ્રા એને ડિલિવરી ચાર્જ એ લોકો લેશે. પેમેન્ટ ગેટવે રેગ્યુલર્ડ બાય ફ્લિપકાર્ટ ડિજિટલ પ્રાઇવેટ લિમિટેડ સિંગાપોર, ફ્લિપકાર્ટ ડિજિટલ મીડિયા એન્ડ સેલિંગ એડવર્ટાઇઝમેન્ટ કો બ્રાન્ડિંગ એન્ડ કો એડવર્ટાઇઝિંગ સપોર્ટ. હવે પેમેન્ટ ગેટવે છે કે કઈ વસ્તુથી તમે પેમેન્ટ કરો છો
તો એ કઈ કઈ વસ્તુ દ્વારા આવશે તો કે ફ્લિપકાર્ટ ડિજિટલ પ્રાઇવેટ લિમિટેડ સિંગાપોર, ફ્લિપકાર્ટ ડિજિટલ મીડિયા સેલિંગ કંપની, આ બધા દ્વારા છે એ એના પેમેન્ટ ગેટવે છે કે જેના દ્વારા એ લોકો પેમેન્ટ કરી શકશે. એન્ડ ફ્લિપકાર્ટ કેશ એન્ડ કેરી હોલસેલ ડિવિઝન, ફ્લિપકાર્ટ છે એ કેશ અને કેરી હોલસેલ ડિવિઝન છે. અને ફોનપે, મોબાઈલ વોલેટ, પેટીએમ એન્ડ અધર્સ, કઈ કઈ એપ્લિકેશન્સ દ્વારા તમે ફ્લિપકાર્ટમાંથી વસ્તુ મંગાવી શકો તો એ છે કે ફોનપે અથવા તો મોબાઈલ વોલેટ એન્ડ ઓલ્સો પેટીએમ. આ ત્રણ એવી વસ્તુ છે કે જેના દ્વારા તમે ફ્લિપકાર્ટમાંથી કોઈ પણ પ્રોડક્ટ મંગાવી શકો અથવા તો કોઈ પણ પ્રોડક્ટ આપણે ઓર્ડર આપી શકો કોઈ પણ પ્રોડક્ટનો, એના દ્વારા એ લોકો પેમેન્ટ કરી શકે. તો ધીસ ઇઝ અ નેટવર્ક ઓર્ડર મેનેજમેન્ટ સિસ્ટમ ઓફ ફ્લિપકાર્ટ. થેન્ક યુ વેરી મચ.